नमस्कार विद्यार्थी मित्रों, वेलकम टू ई लर्निंग यूट्यूब चैनल पर आप सबनों हार्दिक स्वागत है। आज वीडियो में बात करूँ विद्यार्थी मित्रों धोरण 8 विषय गणित एकम कसोटी अँ संपूर्णपणे सॉल्यूशन आप जुड़ना है। तो अँ सौ पहलो प्रश्न है तमाम प्रकरण 13, 14, 15 में पूछा है। पहलो जो प्रश्न माग्या मुजब जवाब आपो तो अँ s² + 9x + 18 / x + 6 तो जवाब शू आए x + 3। बीजों 4 - a² ना अवयव 2 + a हो तो बीजो अवयव क्या तो 2 - a। 18x² + 12xy² बराबर शू जवाब आए खाली जगह कौंस में 3x + 2 तो तमारो जवाब आए 6xy². चौथो a कौंस में a + b कौंस में वर्ग ना अवयव लखो तो a² + 2ab + b² थाय। पांचमो ab + bc + ca नो सामान्य अवयव लखो तो एनो जवाब आवशे 1। छठो 9a² + 24a खाली जगह 16 = 3a + 4 एनु वर्ग एनु जवाब शू आए तो 3 × 4 = 24a अंदर आवशे। सातमा में x² - x - 12 एनु खाली जगह कौंस में x - 4 जवाब शू आए तो x + 3 એટલે 3 × 4 = 12 1 + 1 - 8। આઠમો 33x - 22y = ખાલી જગ્યા કૌંસમાં 3x - 2y તો જવાબ શું 11 આવે। નવમો દાખલો છે 4x અને 21 સામાન્ય અવયવ જણાવો તો 7 આવશે। અને 10મો આપેલ વિધાન ખરું છે ખોટું તે જણાવો 2x + 1 = 4x² + 2x થાય તો અહીંયા ખરું છે તો જવાબ શું હોય ખરું। નીચે આપેલા પદાવલી તફાવતની રીતે અવયવ શોધો તો આ જે બધા દાખલા વિદ્યાર્થી મિત્રો છે તમારે નીચે ગણવામાં આવે તમે જોઈ શકો છો। જોઈ લો तो तमारो प्रश्न 1b जवाब पहेलो छे 49x² - 36 नो जवाब शू आवतो तमे जोई शको 49 कोण वर्ग थयो 7 नो वर्ग 7x² पछी -6 नो वर्ग जो माइनस आवतो 1 + 1 - आवतो 7x - 6 बीजा कौंसमां 7x + 6 एवी रीते बीजो छे 9x² - y² - 16 तो 9 कोण वर्ग छे 3 नो वर्ग तो 3xy² अने 16 = 4 नो वर्ग तो 1 - 1 + 3xy - 4 बीजा कौंसमां 3x + 4 એ કૌંસમાં અને કૌંસમાં જ લખવાનું એટલે અલગ પડે। ત્રીજો છે 4a² - 25b² તો 4 કોણ છે 2a² - 5b² તો એને અલગ કરો તો 2a - 5b બીજા કૌંસમાં 2a + 5b કૌંસ પૂરો 81m² - 121m² તો 81 કોણ 9 નો વર્ગ છે તો 9m² / 12 કૌંસ કરવાનું એ ધ્યાન રાખજો -11n² એ રીતે એના અવયવ પાડો જો માઇનસ હોય તો 1 - 1 + આવે એટલે 9 અને બંનેનો વર્ગ હોય તો જો 9m - 11n બીજા કોણસો 9m + 11n એ રીતે a² - b² તો અહીંયા 4 ઘાત છે તો અહીંયા a² - 12 માઇનસ b² - 12 તો અહીંયા અવયવ પડશે a² - b² બીજા કોણસમાં a² + b² હવે અહીંયા ધ્યાન રાખજો a² - b² એના પણ અવયવ પડશે તો a - b બીજા કોણસમાં a + b અને પેલો તો એમને જ રહેશે પ્લસ હશે તો એના અવયવ પડશે નહીં। છઠ્ઠો છે 144p² - 16 q 169 q² તો 144 12 નો હોય છે તો 112p² ઓછા 13 નો વર્ગ 169 13q² તો 1 - 1 + તો 12p - 13q² બીજા કૌંસમાં 12p + 13q એ રીતે 64c² - d² તો 64 કોણ 8 નો વર્ગ તો 8c² - d² તો 8c - d બીજા કૌંસમાં 8c + d। આઠમો છે a² b² c² - 1 તો આ બધાનો વર્ગ છે તો સીધો આવે abc² વર્ગ અને પેલામાં 1 નો વર્ગ 1 નો વર્ગ હંમેશા 1 જ આવે એટલે abc - 1 બીજા કૌંસમાં abc + 1। નવમો છે x² y² - a² b² તો બંને વર્ગ છે તો 1 કૌંસમાં xy² વર્ગ બીજા કૌંસમાં ab² વર્ગ અહીંયા ઓછા તો આવશે તો 1 કૌંસમાં xy - ab બીજા કૌંસમાં x + y ab એ રીતે 10મો 100z² - 1 તો 100 કોણ 10 નો તો 10z² - 1 તો 10z - 1 બીજા કૌંસમાં 10z + 1 આ રીતે તમારે એનું સોલ્યુશન આવે। ત્યારબાદ આવે છે આપણે પ્રશ્ન નંબર 2ની વાત કરીએ। પ્રશ્ન 1 પતી ગયો, પ્રશ્ન 1 બનો પતી ગયો, ત્યારબાદ પ્રશ્ન 2 આપેલ પદાવલિ અવયવ શું વધે છે તો નીચે આપેલા આપેલ દાખલાના અવયવ શોધો તો આ તમારા અવયવ શોધવાનું છે એ ગમે તે 2 લખવાનું તો એનું પણ સોલ્યુશન તમારા નીચે મૂકવામાં આવ્યું છે એ આપણે જોઈ લઈશું। તો પ્રશ્ન 2 તમે જોઈ શકો છો 15xy - 6x + 5y - 2 તો અવયવ પાડીને તમારે એના અવયવ કાઢવાના છે તો તમે જો 15 ના અવયવ 5 × 3 × x × y બરાબર ઓછા
छना हो तीन दू छ एट तीन गुणिया बे गुणिया एक्स वत्ता पांच गुणिया वाय ओछा बे। हवे एमांथी अंडरलाइन करशो जे सामान्य निकल निकाली जाए तो बन्ने मांथी जे सामान्य निकलशे शुं निकले तो पहला तो आमांथी त्रण एक्स कौंसो पांच वाय ओछा बे आवशे पछी बीजा कौंसो वत्ता आमांथी एक निकले पांच वाय ओछा बे। तो जो अहींया पांच वाय ओछा बे तो अहींया पांच वाय ओछा बे आववा जोईए तो बन्ने मांथी सामान्य काढशो तो पांच वाय ओछा बे बीजा कौंसमां त्रण एक्स वत्ता एक एवो तमारो जवाब आवशे। बीजो दाखलो छे बे ओछा सात वत्ता सात एक्स वाय ओछा एक्स वाय जेड तो अहींया तमे अंडरलाइन करो तो आमांथी शुं एक निकलशे तो बे जे जे जेड से बनता लगे बे नहीं तो जेड ओछा सात कौंस पूर्ण बीजा कौंस में वत्ता एक्स वाई निकल तो सैवन ओछा जेड बराबर। तो जयरे आ बने में सामने कारण तो ते अँ जयरे अँ उल्टी निशानी हो तो पीछे शू कारण वन कौंस में जेड ओछा सैवन कौंस पूर्ण तो आ निशानी चेन्ज करने अँ आग माइनस लाव तो माइनस एक्स वाई कौंस में जेड ओछा सैवन कही शकाय तो तब सामने काढ़ो तो जेड ओछा सैवन बीजा कौंस में एक ओछा एक्स वाय ए रीते तीजो पच्चीस एम स्क्वेर वत्ता तीस एम वत्ता नौ तो एना अवयव पाड़ी देशों तो पच्चीस एट पाँच वर्ग पांच एम एन वार वर्ग वत्ता और छेल्ला त्रण वर्ग बराबर। अब बने में डिवाइड करिए तो अँ शू आ तो पहला पांच एम और त्रण लखी पीछे आग बे मूक दिए तमो जवाब बन सांच एम वत्ता त्रण कौश वर्ग ए रीते चौथो ए चार घात वत्ता टू ए स्क्वेर बी स्क्वेर वत्ता बी चार घात जो तमने बोलवा खबर पड़ती हो तो ये जोई लेजो कारण के तमे दाखला गण्या छो कारण के आ दाखला तमारे गणतरी करीने समझाव पड़े पण अहींया आपणे सोल्यूशन डायरेक्ट मूके एटले तमे खास जोई लो चेक कर लेजो अने हाँ तमे अमारी चेनल ने सब्सक्राइब ना करो तो जरूरथी सब्सक्राइब कर लेजो अने बेल आइकॉन प्रेस करजो। तो ए स्क्वेर एन कौंस की बार वर्ग वत्ता टू कौंस में ए स्क्वेर कौंस पूरो बी स्क्वेर कौंस पूरो वत्ता कौंस में बी स्क्वेर कौंस की बार वर्ग तो अहींथी सामान्य शू आते ए स्क्वेर वत्ता बी स्क्वेर कौंस की बार वर्ग ए रीते पांचमो पी नो स्क्वेर ओछा दस पी वत्ता पच्चीस तो पी एट पी नो वर्ग आवशे अने पच्चीस पांच नो वर्ग हवे एना होय तो अहीं माइनस तो माइनस मूकी देवानो तो टू पी पांच केम टू एट वर्ग है एट बे मूकी दे पी नो पी और पांच नो पांच पांच दू दस थी जैसे तो तमारो जवाब पी ओछा पांच नो वर्ग अँ वच्चे जे निशानी हो तमारे अँ मूकवा याद रखो। ए रीते छठो है एक्स स्क्वेर वाय जेड वत्ता एक्स वाय जेड एक्स वाय स्क्वेर जेड वत्ता एक्स वाय जेड स्क्वेर तो अँ तुम जो आमा सामान्य निकल तो निकाल दिया तो एक्स वाय जेड त्रे में सामान से निकली जैसे तो कौंस में शू रहे एक्स वत्ता वाय वत्ता जेड बराबर। ए रीते सातमा दस ए स्क्वेर माइनस पंदर बी स्क्वेर वत्ता वीस सी स्क्वेर बराबर तो आमा सामान्य शू रही पांच निकलते कौंस में शो टू ए स्क्वेर ओछा थ्री बी स्क्वेर वत्ता फोर सी स्क्वेर कौंस पूरो हवे एना अवयव पड़से नहीं। ए रीते आठमो एक्स स्क्वेर वत्ता एक्स वाय वत्ता आठ एक्स वाय आठ एक्स वत्ता आठ वाय तो बने में अंडरलाइन करो जो सामान्य निकाल दिया एक्स निकलते अँ एक्स वत्ता वाय अँ सामान्य आठ निकलते तो आठ एक्स वत्ता वाय बराबर अँ प्लस की निशानी एट सीधो अवयव पड़े एक्स वत्ता वाय बीजा कौंस में एक्स वत्ता आठ। ए रीते नवमो एक सौ एक बी स्क्वेर माइनस अठासी बी सी वत्ता सोल सी स्क्वेर तो अँ तुम जो तो अँ बने एक सौ एक अगियारो वर्ग है और सोल चार वर्ग है तो अगियार बी कौंस की बार वर्ग और चार सी वत्ता सर वच्चे माइनस तो माइनस कर दें पहले अगियार बी लखी दें पीछे चार सी लखाएं पीछे बे मूकी दें एट तमारो जवाब आई जैसे तो बीजा कौन जवाब आशे अगियार बी ओछा चार सी कौंस की बार वर्ग। ए रीते दसमा की बात करिए पच्चीस ए स्क्वेर वत्ता ट्वेंटी एक्स वाय वत्ता फोर वाय स्क्वेर तो अँ कौंस में पाँच जो बने पच्चीस एक्स वाय पांच एक्स वर्ग आशे और फोर वाय टू वाय स्क्वेर आशे बराबर तो पहले पांच एक्स अँ मूकी दें टू वाय मूके पीछे बे तमारा अँ मूकी दें वर्ग हो गुणाकार कहीं तो मजा आए प्लस हो तो प्लस निशानी हम बने छेलो पहलो लेवानो पांच एक्स और छेलो लेवानो वत्ता टू वाय वार वर्ग आ तमारो जवाब है। हवे आगळनो जोईए प्रश्न नंबर कयो छे ए आपणे जोई लईए। हवे प्रश्न बे सूचना मुजब दाखला करो तमे पहला रकम जोई लो अने ए आपणे सोल्यूशन नीचे जोईशुं बराबर गमे ते एक लखवाना छे तो चालो आपणे एनो सोल्यूशन जोईए। तो प्रश्न बे नु बनु सोल्यूशन तमे जोई शको छो કૌંસમાં l વત્તા m એનો વાર વર્ગ ઓછા l માઇનસ m એનો વાર વર્ગ તો હવે તમારે એના અવયવ પાડીએ તો જો એ કૌંસમાં l ઓછા m ઓછા l વત્તા m કૌંસ પૂરો બીજા કૌંસમાં l ઓછા m વત્તા l ઓછા m એમ કૌંસ પૂરો જે ઉડતું ઉડતા જો માઇનસ પ્લસ ઉડી જશે તો અહીંયા શું છે માઇનસ ટુ એલ થશે અહીંયા એલ એલ ઉડી જશે તો માઇનસ ટુ એમ તો હવે જુઓ તમે માઇનસ માઇનસ ગુણાકાર કરશો તો પ્લસ થઈ જશે બે બે ચાર અને એલ એમ લખી શકાય એ રીતે પીની ચાર ઘાત ઓછા એક્યાસી તો પીની ચાર ઘાત એનો વર્ગ થશે પીનો વર્ગ કૌંસથી બાર વર્ગ અને નવે નવ એક્યાસી એટલે નવનો વર્ગ તો એક કૌંસમાં પી સ્ક્વેર માઇનસ નવ આવશે બીજા કૌંસમાં પી સ્ક્વેર પ્લસ નવ હવે પ્લસ વાળો છે એના વયો પડશે નહીં માઇનસ વાળો પડશે કારણ કે એનો વર્ગ આવે છે તો પીનો વર્ગ અહીંયા આવશે ત્રણનો વર્ગ તો અહીંયા એનું એ જ પદ નીચે તો પી માઇનસ થ્રી બીજા કૌંસમાં પી પ્લસ થ્રી અને પી સ્ક્વેર પ્લસ નાઇન આવશે એ રીતે ત્રીજો પી સ્ક્વેર વત્તા છ પી વત્તા આઠ તો પી સ્ક્વેર વત્તા ફોર પી વત્તા ટુ પી વત્તા આઠ
बराबर। तो आठ ने एवं हमें पाड़ो कि जो जवाब छ तो चार दू आठ अँ सरवाड़ एट सरवाड़ मूकी जाए हमें बने सामान्य काढ़ तो पी निकलते तो पी वत्ता चार आमा सामान्य टू निकल से पी वत्ता चार हम बने में सामान्य शू तो पी वत्ता चार बीजा कौंस में पी वत्ता बे ए रीते चौथो ए स्क्वेर माइनस दस ए वत्ता एकवीस हम जो अँ जो लिया तो एकवीस ने एवं हमें पाड़ो कि जो जवाब दस आ तो माइनस सात तरी एकवीस ए सात ने त्रन दस थे तो ए स्क्वेर माइनस सात ए माइनस थ्री ए वत्ता एकवीस तो बने में सामान ए निकलते ए माइनस सेवन कौंस पूरु अँ त्रन सामान निकलते ए माइनस सेवन बराबर अब बने में सामान ए माइनस सेवन बीजा कौंस में ए माइनस थ्री ए पांचमो ए स्क्वेर माइनस टू एक्स वाई वत्ता वाई स्क्वेर कौंस पूरु ओछा जेड स्क्वेर तो आ बने में अवय पड़ निकल से जुओ टू एक्स वाई है तो अँ अवय सीधू बनी जैसे एक्स ओछा वाई अनुवार वर्ग अँ जेड नो वर्ग हमें अवय पड़े जो माइनस है तो आने अवय पड़ से एक्स माइनस वाई माइनस जेड बीजा कौंस में एक्स माइनस वाई प्लस जेड ए अवयव थे आ थी जो तमारो प्रश्न नंबर बे ब। हवे आगनो प्रश्न है प्रश्न नंबर त्रण तमारे जो अहीं शुं कीधुं छे कि एक कुटुंबना भोजन में कुल आठ सभ्यों ने सरखे भागे वहेता दरेक ने छ लाडू मरे छे जो कुटुंब में छ सभ्य होय तो दरेक ने केटला लाडू मरे जो दरेक सभ्य ने चार लाडू मरे तो कुटुंब में केटला सभ्य होय तो एनी आपणे गणतरी करवानी छे। जोईए प्रश्न नंबर त्रण नो पहेलो दाखलो। जो सभ्यनी संख्या एक्स अने वाय लाडू की संख्या वाय एट एक्स अने वाय तो आठ छ वाय आठ छ वाय अने छ एक्स फोर बराबर तो अहीं तमे छ गुणिया आठ बराबर छ गुणिया एक्स बराबर अहीं जो छ एक्स बराबर छ गुणिया आठ बराबर पची तमे जोई सको आठ गुणिया छ ऊपर थी ए रीते ली एटले छ गुणिया एक्स अने अने बराबर छ गुणिया आठ तो अहीं तमे आ दाखला अंदर एक्स एमनी एम रहे छ नीचे जाए छ गुणिया आठ एट्ले छेद में छ छ छ उड़ी जाए एट एक्स बराबर आठ लाड़वा मैं तो जवाब शू आठ तो अँ ते छ गुणिया आठ ए रीते वाय गुणिया चार तो वाय बराबर छ गुणिया आठ अनछेद में वाय चार बराबर चार वाय आवशे एट्ले चार छेद में जैसे एट चार दू आठ थी जैसे एट वाय बराबर छ दू बार वाय तो तमारो अँ जवाब आवशे शू आवशे सभ्यनी संख्या अहीं वायनी अंदर तमारा ये जवाब आवशे बार अने एक्सनी अंदर तमारो जवाब आवशे आठ बराबर। ए रीते बीजो प्रश्न बीजो दाखलो हतो कि एक मनीष एक मशीन आठ कलाक चलावता 960 पाणीनी बोतल भरी शकाय छे तो मशीन खराब थता तेने पांच कलाक ज चलावी शकाय तो मशीन द्वारा केटली पाणीनी बोतल भरी शकाय हशे तो एनो जवाब आपणे जोईए तो एक मशीन आठ कलाक चलावता 960 पानी की बोतल भरे बराबर तेथी एक कलाक में 960 भाग्या आठ एटले 120 बोटल पानी की भरी शकाय मशीन खराब थता पांच कलाक ज चालू रहे तेथी एक कलाकना 120 बोटल भरी सके तो पांच कलाकना केटला बोटल भरी सके तो पांच कलाक में मशीन द्वारा 120 गुणिया पांच बराबर 600 बोटल भराई हशे ए एनो जवाब छे बराबर समझी गया। हवे आगळनो प्रश्न जोईए प्रश्न नंबर त्रण एक पैड़ा में जो आठ सरिया हो तो बे क्रमिक सरिया वच्चे खूणो 45 अंश हो छे जो चार सरिया हो तो बे क्रमिक सरिया वच्चे खूणो केटलो हो तो एनो जवाब आपणे नीचे मूकेलो जोईए। सौथी पहेला आपणे सरिया माटे एक्स धारीशुं अने खूणा माटे वाय तो सरिया एक्स बराबर एटले आठ अने चार अने खूणो वाय 45 अने चार नी जगह वाय टू बराबर एक्स वन अने वाय वन जयरे अँ एक्स वाय टू लीधु से बराबर अँ एक्स टू और वाय टू तो अँ सौ पहले एक्स वन और वाय वन बेनो गुणाकार लीधो बराबर एक्स टू और वाय टू गुणाकार बराबर एक्स टू और वाय टू गुणाकार हम एक्स वन एट्ले आठ आज पहलू जैसे एक्स वन और वाय वन बराबर तो एक्स वन के आठ और वाय वन 45 बराबर बराबर ए रीते एक्स टू के અહીંયા તમારે એક્સ ટુ ગુણ્યા ચાર અહીંયા ભૂલથી છે અહીંયા એક્સ ટુની જગ્યાએ કેટલા ચાર છે અને વાય ટુની જગ્યાએ કશું નહીં તો તમારે જ્યારે પણ અહીંયા લખવાનું હોય તો રકમ આઠ ગુણ્યા 45 અને જે ચાર હોય અહીંયા છેદમાં હશે ઉડી જશે તો ચાર દૂની આઠ 45 દૂ 90 તો અહીંયા વાય ટુની તમારો જવાબ આવશે
90 તમારો જવાબ આવશે બરોબર અહીંયા x2 લખાઈ જશે જે થોડું ભૂલ છે અહીંયા y2 આવશે ચોથો છે એક વિશેષ પ્રકારના 5 મીટર કાપડની કિંમત 210 રૂપિયા છે તો આ પ્રકારના 2 4 અને 10 મીટર કાપડની કિંમત જણાવો બરોબર તો અહીંયા સમજવા માટે આપણે x નો x ધારીશું અને y તો અહીંયા 2 4 5 બરાબર x1 અને 210 ને y1 ધારીશું અહીંયા 10 13 તો નીચે તમે જો y y2 y3 પછી y1 તો આપેલું છે અને y4 અને y5 તો આ બધાની કિંમત આપણે જણાવવાની છે તો સૌથી પહેલા x1 y1 બરાબર x2 અને y2 તો અહીંયા 5 છેદમાં 210 x1 y મૂક્યું એ રીતે અહીંયા 2 છેદમાં y2 ની કિંમત શું થાય એ તમે જાણો છો તો y2 તમને એ પ્રમાણે લખી દેવાનું 2 ગુણ્યા 210 અંશમાં જાય 5 છેદમાં તો y2 ની કિંમત કેવી રીતે 84 બરાબર એ રીતે 4 ની લેવાની x2 y2 અને x3 y3 બરાબર તો અહીંયા 2 છેદમાં તમારે જે રકમ એ રીતે લખી 4 અને y3 બરાબર y2 ની કિંમત કેટલી આવી 84 તો અહીંયા 84 મૂકવાનું તો y3 બરાબર 84 ગુણ્યા 4 2 એટલે ઉડા 2 2 4 84 2 168 એ કોણી આવી y3 ની હવે x3 y3 તો x4 y4 તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા તમારે 168 નીચે લખવાના તો y4 બરાબર 10 ગુણ્યા 168 અને ઉડા દેવાનું તો જે ઉડતું એ ઉડાવી દેવાનું તો 2 5 10 અને 2 અહીંયા 2 બે બે 8 16 અને 2 4 8 અને એનો ગુણાકાર કરીએ તો 420 આવશે એ કોની આવશે y4 ની કિંમત તો અહીંયા x4 y4 બરાબર x5 y5 10 છેદમાં 420 બરાબર 13માં છેદમાં y5 તો y5 બરાબર 13 ગુણ્યા 420 છેદમાં 10 જે શૂન્ય ઉડે તો 42 ગુણ્યા 13 એટલે 546 તમારો એ જવાબ આવશે આ રીતે એની કિંમત તમને મળશે બધાની પાંચમો પ્રશ્ન એક ગ્રંથાલયમાં 6600 પુસ્તકો છે તે 11 કબાટમાં સરખા ભાગે ગોઠવાયેલા છે બરાબર પહેલું બધા કબાટમાં સમાન સંખ્યામાં પુસ્તકો હોય તો એક કબાટમાં કેટલા પુસ્તકો ગોઠવ્યા હશે તો અહીંયા સીધો 66 ભાગ્યા 11 કરો એટલે તમને સીધો જવાબ મળી જશે બરાબર તો 11 6 66 તો 600 પુસ્તકો ગોઠવ્યા હશે બરાબર એક કબાટની અંદર જો 4 નવા કબાટ ખરીદવામાં આવે તો આ જ ગોઠવણ માટે કેટલા નવા પુસ્તકો લાવવા પડશે તો 600 પુસ્તક તમે જોયું જ 11 6 600 ગુણ્યા 4 કરો એટલે 4 6 2400 પુસ્તકો બીજા નવા લાવવા પડશે જો ગ્રંથાલયમાં 1200 પુસ્તકો ઓછા થાય તો કેટલા કબાટ ખાલી રહે તો એ આપણે ગણતરી જોઈશું બધું એ નીચે લખેલી આપણે જોઈએ તો જો પુસ્તકોની સંખ્યા 6600 છે અને તે 11 કબાટમાં સરખા ભાગે ગોઠવ્યા છે બરાબર પહેલો પ્રશ્ન હતો એક કબાટમાં 600 પુસ્તકો ગોઠવ્યા હશે 6600 ભાગ્યા 11 કરો એટલે તમને મળી જશે બીજા 4 નવા કબાટ ખરીદવામાં આવે તો નવા પુસ્તકોની સંખ્યા તો 4 ગુણ્યા 600 કરો એટલે 2400 આવશે ગ્રંથાલયમાંથી 1200 પુસ્તકો ઓછા થાય તો 600 વત્તા 600 એમ 2 કબાટો ખાલી રહે બરાબર સમજી ગયા ને આ તેનો જવાબ છે પ્રશ્ન નંબર 4 નીચે કોષ્ટકમાં ખૂટતી સંખ્યા સપ્રમાણમાં આધારે દાખલા ગણો ગમે તે બે તો બેક્ટેરિયન ચિત્રમાં થતો વધારો એટલે 50 અને લંબાઈ 50,000 ગણું મોટું અને 20,000 ગણું મોટું અને 5 સેન્ટીમીટર અહીંયા પ્રશ્ન તો અહીંયા ધ્યાન રાખો જ્યારે સમપ્રમાણમાં જે સંખ્યા ગોઠવાય તો આપણે એનું સૂત્ર છે એક્સ વન છેદમાં વાય વન બરાબર એક્સ ટુ છેદમાં વાય ટુ બરાબર તો અહીંયા જે આપ્યું છે આપણે એક્સ વન અને વાય વન ધારીશું બસ આમે એક્સ ટુ અને વાય ટુ તો પહેલાં 50,000 ભાગ્યા 20,000 લો બરાબર 5 છેદમાં વાય ટુ બરાબર તો હવે તમારે શું કારણ છે જે પ્રમાણે બનાવવાનું સૂત્ર બનાવી દો તો વાય ટુ બરાબર 5 ગુણ્યા 20,000 બરાબર 20,000 અહીંયા જાય અને 50,000 ક્યાં નીચે જાય અને જે છેડ ઉતર તો ઉડા દેવાનું તો જો 3 1 2 4 મિંડા ઉડી જાય બરાબર એટલે સીધું ઉડાડવો તો ઉડાડો તો અહીંયા 10 થશે અને અહીંયા 10 2 20 એટલે 2 વાય ટુ બરાબર અહીંયા 2 જવાબ આવશે એવી રીતે ખાંડનું વજન કિલોગ્રામ અને ખાંડના સ્ફટિકોની સંખ્યા તો એક્સ વન વાય વન એટલે 2 3 અને 90,000 છેદમાં પ્રશ્ન તો 2 3 બરાબર 90,000 અને વાય ટુ તો વાય ટુ બરાબર 90,000 ગુણ્યા 3 અને છેદમાં 2 એટલે 45 2 90 એટલે 45 3 135 અને બાકી પાછા થાય વાય ટુની જવાબ આવશે ત્યારબાદ બોટલ ભરવા લાગતો સમય બોટલની સંખ્યા એક્સ વન વાય વન વાય વન અને
एक्स टू वाई टू बराबर 6 5 840 छेदमा वाई, तो 6 5 बराबर 840 छेदमा वाई टू, तो वाई टू बराबर 840 गुणिया 5 छेदमा 6 એટલે वाई टू बराबर 700। रोड पर खरेखर कपातू अंतर किलोमीटर 18 छेदमा 72, नक्शा में रजू थतु अंतर सेंटीमीटर 1 छेदमा प्रश्न, तो अँ 18 छेदमा 72 बराबर 1 छेदमा वाई टू, तो वाई टू बराबर 72 गुणिया 1 छेदमा 18, तो वाई टू बराबर 4। ए रीते शिरोलंब थांभला की ऊंचाई 500 सेंटीमीटर 1050 सेंटीमीटर, तो थांभला पड़छा की लंबाई 320 सेंटीमीटर छेदमा प्रश्न, तो 560 छेदमा 1050 बराबर 320 छेदमा वाई टू। सूत्र तो खबर है जो पहला ज बोलिए यी कहते, तो वाई टू बराबर 320 गुणिया 1050 छेदमा 560 बराबर 600। ए रीते अंतर किलोमीटर में 14 छेदमा 168 25 छेदमा वाई टू, तो वाई टू बराबर 25 गुणिया 168 छेदमा 14 बराबर शू जाओ 300 એટલે છેદ ઉડા દે। એટલે 7મો 28 મીટર અને 12 મીટર અને પ્રશ્ન 9 મીટર, તો 28 છેદમાં 12 બરાબર એક્સ ટુ અને 9 છેદમાં 9। હવે જો એક્સ ટુ શોધાય તો એક્સ ટુ બરાબર 28 ગુણ્યા શું આવશે 9 અને 12 છેદમાં, તો જે છેદ ઉડે તો શું જવાબ આવશે 21 એનો જવાબ આવશે બરાબર। ત્યારબાદ 8મો लाल रंग 1/4 बराबर 8 छेदमा वाई टू, तो वाई टू बराबर 8 गुणिया 4 छेदमा 1 बराबर शू जवाब वाई टू बराबर 32 और छेद 12 छेदमा वाई बर्ण बराबर 40 छेदमा 25। अब वाई बर्ण अंश में लेवा हो तो तुम्हें खबर 12 गुणिया 2500 छेदमा 40 जो उठते हो, तो वाई बर्ण बराबर 750। ए रीते 10मो पदार्थ की ऊंचाई मीटर एट 14 छेदमा वाई बर्ण बराबर 10 छेदमा 15, एट वाई बर्ण बराबर 14 गुणिया 15 छेदमा 10, एट वाई बर्ण बराबर तमो जवाब आ 21 बराबर। 2 5 10 75 15 અને 2 7 14 7 21 બરોબર, આ તમારો જવાબ। હવે આપેલ માહિતી પર વિવિધ પ્રકારના આલેખ દોરવાનો છે, માગ્યા મુજબ જવાબ આપો ગમે તે એક। પહેલો પ્રશ્ન છે, નીચેનું કોષ્ટક એક હોસ્પિટલમાં એક દર્દીનું જુદા જુદા સમયે નોંધવામાં આવેલું તાપમાન દર્શાવે છે, તો આપેલ આલેખ તૈયાર, તો અહીંયા તમારે આલેખ બનાવતા આવવું જોઈએ, તમારે જે સમય આપ્યું છે અને તાપમાન, તો સમય અને એનું તાપમાન દર્શાવવાનું છે, તો સમય નીચે લખી દેવાનું અને તાપમાન ઊભું બતાવી દેવાનું, એટલે જોઈ લઈએ એનો આલેખ કેવો હોય। જો આ આલેખ બનાવ્યો છે એનો સમય અહીંયા, સમય અહીંયા બાજુમાં લખ્યું છે જે તમારે આપણા ટાઈમ, અને અહીંયા એનું તાપમાન છે બરાબર। હવે એ આલેખ તમારે અહીંયા દર્શાવવાનું છે, જે જે સમયનું હોય એ તમારે અહીંયા ઊભું લીધું દોરી દેવાનું બરાબર, તાપમાન સીએમ સેલ્સિયસ એ રીતે તમારે દર્શાવી દેવાનું બરાબર। આ રીતે પ્રશ્ન 5-1 આવી રહ્યો, જુઓ સમય નીચે આપી છે અહીંયા તાપમાન, તો આ લેખ જોઈ શકો છો કઈ રીતે છે। જોઈ લીધો, સમજી ગયા? હવે આગળ નીચેનું કોષ્ટક એક હોસ્પિટલમાં એક દર્દીને જુદા જુદા સમય નોંધવામાં આવેલું છે, તાપમાન દર્શાવે છે, આપેલ વિગત પરથી આલેખ તૈયાર, વર્ષ આપ્યું છે અને કરોડ માટે એનું આલેખ, તો એ આપણે આલેખ જોઈ લઈએ, તો એનું આલેખ આ ટાઈપનું આવે, જોઈ લો વેચાણ કરોડમાં અહીંયા બાજુમાં છે અને નીચે વર્ષ દર્શાવ્યું છે, અને આ એર કરીને તમારે લખી દેવાનું અને આકૃતિ આ રીતે દર્શાવે, જે આગળની સંખ્યા ના હોય તો તમારે ઝેડ જેવું કરીને આકૃતિ પ્રમાણે લખી દેવાનું, એટલે સમજણ પડે કે આગળની સંખ્યા છે, તો આ રીતે તમારે આંકડા દર્શાવી દેવાના અને જો આ રીતે આ લેખ દોરી દે, તમારે પૂછ્યું સ્તંભાલેખ કીધું કયા પ્રકારનું કીધું એ ખાસ ધ્યાન રાખજો, સમજી ગયા? 3મો પ્રશ્ન, આપેલ આલેખ હોસ્પિટલના એક દર્દીનો દર કલાકે લીધે તાપમાન દર્શાવે છે, તો તેના પરથી નીચે પ્રશ્ન, તો અહીંયા તમારા આલેખ આપ્યો છે એ જોઈને તમારો પ્રશ્ન, તો પહેલો પ્રશ્ન છે, બપોરે 1 વાગે દર્દીના શરીરનું તાપમાન શું હતું? 36.5°C। બીજો, દર્દીના શરીરનું તાપમાન 38.5°C ક્યારે હતું? 12 વાગે। દર્દીનું તાપમાન 36.5°C કેટલા સમય સુધી જળવાઈ રહ્યું હતું? 1 કલાક। બપોરના 1:30 વાગ્યા દર્દીના શરીરનું તાપમાન કેટલું હતું? 36.5°C। કયા સમયે દર્દીના શરીરનું તાપમાન સૌથી વધુ હતું? તો 11 વાગે, સમજી ગયા? એવી રીતે 1 વર્ષ માટે જમા કરાવેલ મંડળ માટે વ્યાજ મુજબ છે, તો આ માહિતી પરથી નીચેના પ્રશ્નો જવાબ આપો, તો અહીંયા તમારે જો અહીંયા રકમ આપી, જમા રકમ 500, 1500, 2000, 3500, 6000, સાદું વ્યાજ 35, 105, 140, 245, 420, તો આ બધા પ્રશ્નો જવાબ શું હશે? રૂપિયા 500નું વ્યાજ કેટલું થશે? તો એનો જવાબ આપણે જોઈએ, રૂપિયા 500નું વ્યાજ કેટલું થશે? તો પહેલાંનો જવાબ આવશે 35 રૂપિયા, સમજી ગયા? બીજા પ્રશ્નનો જવાબ,
બીજો પ્રશ્ન, રૂપિયા 280 કેટલા રૂપિયાનું વ્યાજ થશે? તો 4000 રૂપિયાનું. ત્રીજો પ્રશ્ન છે, આલેખ ઉદ્ગમ બિંદુમાંથી પસાર થાય કે નહીં? તો એનો જવાબ શું આવે એ આપણે જોઈએ. તો એનો જવાબ આવશે હા. બીજા 4000 છે ને, ત્રીજાનો હા. હવે ચોથો, રૂપિયા 5000નું વ્યાજ કેટલું થશે? તો તમે જવાબ જોઈએ 350 રૂપિયા. અને એ રીતે પાંચ, રૂપિયા 3000નું વ્યાજ કેટલું થશે? તો એનો જવાબ હશે 210 રૂપિયા. ના હોય તો એક વખત ફરીથી ચેક કરી લે, 5000નું અને 3000નું વ્યાજ. તો જો 5000નું 350 અને પહેલાંનું 210 રૂપિયા. સમજી ગયા? આ એનો જવાબ છે પ્રશ્ન નંબર 4નો. પ્રશ્ન નંબર 5, એક ટપાલે કોઈ નગરથી તે જ નગરના એક ઉપનગરમાં એક વેપારીને પાર્સલ પહોંચાડવા સાયકલ લઈને જાય છે. જુદા જુદા સમય નગરથી તેનો નીચેના આલેખમાં દર્શાવે, તેના પરથી નીચેના પ્રશ્ન જવાબ. તો આ આલેખ જોઈ લેવાનું અને એ પ્રમાણે તમારે જવાબ આપે. તો જોઈ લે, એક્સ અક્ષ પર સમય દર્શાવવા માટે શું પ્રમાણમાં લેવામાં આવે છે સમય? ટપાલીએ મુસાફરી માટે કેટલા સમય લીધો? 3:30 કલાક. ટપાલીએ કુલ કેટલું અંતર કાપ્યું? 22 કિલોમીટર. ટપાલી રસ્તામાં કેટલા સમય માટે થોભ્યો હતો? 30 મિનિટ. કયા સમયગાળામાં ટપાલી સૌથી ઝડપી સવારી કરી હતી? 8 થી 9 સમયગાળામાં. તો આ થઈ ગયું વિદ્યાર્થી મિત્રો આપણા ગણિતનું ધોરણ 8 એકમ કસોટીનું સંપૂર્ણપણે સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરી લો, જેથી કરીને અમારા આવનાર વિડીયો, નવા આવનાર વિડીયોની નોટિફિકેશન તમને યુટ્યુબ પર સૌથી પહેલાં જોવા મળે. આજનો વિડીયો તમને કેવો લાગ્યો? જો સારું લાગ્યો તો લાઇક કરજો અને બીજા વિદ્યાર્થી મિત્રોને આ એકમ કસોટી પેપર સોલ્યુશન શેર કરજો, જેથી કરીને એમને પણ ઉપયોગી નીવડે અને આ પ્રશ્નોને બરાબર ધ્યાનથી સોલ્યુશન કરજો, જેથી કરીને પરીક્ષામાં પણ આમાંથી કેટલાક દાખલા આવે તો એ પણ તમે સારી રીતે લખી શકો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.